હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। તો આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળ ચૂરમાના લાડુની રેસીપી। તો તમે ગોળની જગ્યાએ સાકર કે પછી ખાંડના લાડુ પણ આ જ રીતે બનાવી શકો છો। ગોળ અને ખાંડ બંનેના લાડુ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે। તો તમે આ રીતે પરફેક્ટ માપ સાથે લાડુ બનાવશો તો પહેલીવાર બનાવતા હશો તો પણ તમારા લાડુ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો। તો સૌથી પહેલા તો ચૂરમાના લાડુ બનાવવા માટે આપણે ચૂરમાનો લોટ બાંધીને તૈયાર કરીશું। તો તેના માટે મેં અહીંયા 2 કપ સેજ ઘઉંનો કરકરો લોટ, જે આપણે ભાખરી બનાવવા માટે કે લાપસી બનાવવા માટે યુઝ કરતા હોઈએ તે લીધો છે। તો તેને બાઉલમાં ટ્રાન્સફર કરીશું। હવે લોટમાં ખાડો કરી દઈશું અને તેમાં 3 થી 4 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરીશું। તો તમે ઈચ્છો તો ઘીની જગ્યાએ તેલનો યુઝ પણ મોણ માટે કરી શકો છો, પણ તમે આ રીતે મોણમાં તેલની જગ્યાએ ઘી નાખશો તો લાડુ ખાવામાં વધારે ટેસ્ટી લાગશે। તો હવે આપણે બધા જ લોટને ઘીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ। તો અહીંયા મોણ આપણે લોટની સારી રીતે મુઠ્ઠી વળી જાય એ રીતનું થોડુંક ચડિયાતું રાખવાનું। તો તમે જોઈ શકો છો આપણું મોણ એકદમ પરફેક્ટ છે, આપણા લોટની આ રીતે મુઠ્ઠી વળે છે। તો મોણને મિક્સ કરી લીધા પછી મેં અહીંયા સહેજ ગરમ પાણી લીધેલું છે, તો થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને કઠણ લોટ બાંધીને તૈયાર કરીશું। તો અહીંયા લાડુ માટે આપણે ભાખરી કરતાં પણ થોડોક વધારે કઠણ લોટ બાંધીશું। એક સાથે વધારે પાણી એડ બિલકુલ પણ નથી કરવાનું। થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટને સારી રીતે મસળતા જઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં ભાખરી કરતાં પણ થોડોક વધારે કઠણ ચૂરમાના લાડુ બનાવવા માટેનો લોટ બાંધીને તૈયાર કરી લીધો છે। તો અહીંયા લોટ બાંધવામાં મને પોણો કપ જેટલા પાણીની જરૂર પડી છે। હવે આપણે લોટમાંથી થોડા ભાગનો લોટ લઈશું અને નાની નાની સાઈઝના મુઠિયા વાળીને તૈયાર કરીશું। તો આ રીતે થોડાક લાંબા અને થોડાક જાડા એવા આપણે મુઠિયા વાળીશું અને ત્યાર પછી આંગળીથી આ રીતે થોડાક હોલ કરીશું, એટલે જ્યારે આપણે તેને તળીશું તો તે અંદર સુધી તળાશે। તો આ જ રીતે બધા જ મુઠિયા આપણે બનાવીને તૈયાર કરી લઈશું। તો તમે જોઈ શકો છો મેં એકદમ કઠણ લોટ બાંધીને તૈયાર કર્યો છે। તો જ્યાં સુધી આપણે મુઠિયા બનાવીશું ત્યાં સુધી આપણે કઢાઈમાં પોણો કપ જેટલું ઘી પણ ગરમ કરવા માટે રાખી દઈશું। તમે ઈચ્છો તો મુઠિયાને તેલમાં પણ ફ્રાય કરી શકો છો, પણ ઘીમાં ફ્રાય કરવાથી લાડુ ખાવામાં વધારે ટેસ્ટી લાગશે। તો અહીંયા આપણું ઘી એકદમ સારી રીતે મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી તેને ગરમ કરી લઈશું। ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે તરત જ આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ કરી દઈશું અને આપણા બનાવેલા મુઠિયાને તળી લઈશું। તો એકવારમાં જેટલા મુઠિયા જાય તેટલા એડ કરીશું। તો મુઠિયાને આપણે પલટવામાં બિલકુલ પણ ઉતાવળ નથી કરવાની। નીચેથી થોડાક બદામી કલર જેવા થાય ત્યારબાદ આપણે તેને પલટીશું। વધારે પડતા ગોલ્ડન પણ નહીં અને વધારે પડતા આછા પણ નહીં, એવા મીડિયમ કલરના બદામી રંગ જેવા થાય ત્યાં સુધી આપણે તેને તળીશું। આ રીતે નીચેથી થોડા ક્રિસ્પી જેવા થવા લાગે ત્યારબાદ આપણે તેને પલટીશું। અને આ રીતે અલટતા પલટતા જઈને બદામી કલર જેવા થાય ત્યાં સુધી આપણા મુઠિયાને તળી લઈશું। તો મુઠિયાને હંમેશા લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ તળવાના। જો તમે વધારે પડતી હાઈ ગેસની ફ્લેમ પર તળશો તો ઉપરથી ઝડપથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી એકદમ કાચા રહેશે। તો લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ આપણે મુઠિયાને આ રીતે તળી લઈશું। તો તમે જોઈ શકો છો આપણા મુઠિયામાં હલકો બદામી કલર આવી ગયો છે। તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું।
અને આ જ રીતે બાકીના બચેલા મુઠિયાને પણ આપણે તળી લઈશું. તો અહીંયા આપણા મુઠિયા ગરમ હોવાના લીધે આપણે તેને થોડી વાર માટે સાઈડ ઉપર રાખીશું, જેનાથી તે ઠંડા થઈ જશે. તો લગભગ 5 મિનિટ જેવું થાય ત્યાર પછી આપણે મુઠિયાને આ રીતે તોડી દઈશું, જેનાથી તે ઝડપથી ઠંડા થઈ જશે. તમે જોઈ શકો છો આપણા મુઠિયા અંદર સુધી એકદમ સારી રીતે તળાઈ ગયા છે, બિલકુલ પણ કાચા નથી. હજી પણ બધા જ મુઠિયા ગરમ છે, તો આપણે ઝડપથી તેને આ રીતે તોડીને ઠંડા કરી લઈશું. તો હવે થોડીક જ વાર પછી આપણા બધા જ મુઠિયા એકદમ સારી રીતે ઠંડા થઈ ગયા છે. તો હવે તેને ક્રશ કરવા માટે આપણે એક મિક્સર જાર લઈશું અને આપણા બધા જ મુઠિયાને તેમાં એડ કરીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મુઠિયાને એકદમ સારી રીતે ક્રશ કરી લીધા છે. હવે આપણે આ રીતે એક મોટી થાળી રાખીશું અને તેના ઉપર આ રીતે એક ચાળણી રાખીશું અને આપણા ક્રશ કરેલા મુઠિયાને ચાળી લઈશું. તો આ રીતે ચાળવાથી મુઠિયાના જે કોઈ મોટા ટુકડા રહી ગયા હશે તે બધા જ અલગ થઈ જશે અને એ મોટા રહી ગયેલા ટુકડાને તમે ફરીથી મિક્સર જારમાં એડ કરીને ક્રશ કરી શકો છો. તો બધા જ ક્રશ કરેલા મુઠિયાને આપણે આ રીતે ચાળી લઈશું. તો તમે જોઈ શકો છો મેં બધા જ ક્રશ કરેલા મુઠિયાને આ રીતે ચાળી લીધા છે અને આ રીતે જે મુઠિયા સારી રીતે ક્રશ નથી થયા તેને આપણે ફરીથી મિક્સર જારમાં ક્રશ કરીને ફરીથી ચાળી લઈશું. તો હવે આપણે એક બાઉલમાં 2 ચમચી જેટલો ચણાનો લોટ એડ કરીશું, 1 ટીસ્પૂન જેટલું ઘી એડ કરીશું, 1 ટીસ્પૂન દૂધ એડ કરીશું અને હાથથી તેને સારી રીતે મસળી લઈશું. અને તેને આ રીતે દાબીને 5 મિનિટ માટે રાખીશું. તો 5 મિનિટ પછી આપણે જેમ મુઠિયાને ચાળેલા એ જ રીતે આપણે ચણાના લોટને પણ ચાળી લઈશું. આ રીતે તમે થોડોક ચણાનો લોટ લાડુ બનાવવામાં એડ કરશો તો લાડુ ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે. તો તમે જોઈ શકો છો ચણાના લોટને મેં પણ એકદમ સારી રીતે ચાળીને તૈયાર કરી લીધો છે. હવે એક પેન લઈશું અને તેમાં 2 થી 3 ટેબલસ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે તેમાં ચાળીને તૈયાર કરેલો ચણાનો લોટ એડ કરીશું. ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખીને ચણાના લોટને ગરમ ગરમ ઘીમાં આપણે શેકી લઈશું. તો હલકો બ્રાઉન કલર જેવો થાય ત્યાં સુધી આપણે ચણાના લોટને શેકીશું. તો અહીંયા આપણા ચણાના લોટમાં હલકો બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને હવે બંધ ગેસની અંદર જ આપણે તેમાં 2 ટેબલસ્પૂન જેટલો ઝીણો રવો એડ કરીશું. સાથે જ 10 થી 15 કાજુ બદામના ટુકડા એડ કરીશું. 15 થી 20 જેટલી દ્રાક્ષ એડ કરીશું. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ગરમ બેસનની અંદર જ આપણો રવો અને ડ્રાય ફ્રૂટ્સ એકદમ સારી રીતે શેકાઈ જશે અને આ રીતે લાડુ બનાવવામાં થોડોક રવો એડ કરવાથી તે ખાવામાં એકદમ ક્રન્ચી લાગશે. અને ચાળીને તૈયાર કરેલા ચૂરમાની અંદર આપણે બેસન, ડ્રાય ફ્રૂટ્સ અને રવાને હમણાં જે શેક્યા તેને એડ કરીશું. તો હવે આપણે ફરીથી એ જ પેનને ગેસ ઉપર રાખીશું અને તેમાં 1/4 કપ કરતાં થોડુંક વધારે અને અડધા કપ કરતાં ઓછું ઘી એડ કરીશું. ઘીને સારી રીતે મેલ્ટ થવા દઈશું. ઘી સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે તેમાં અડધો કપ અને ઉપર 1/4 કપ જેટલો ઝીણો સમારેલો ગોળ એડ કરીશું. ગોળને આપણે ગરમ ગરમ ઘીમાં એકદમ સારી રીતે મેલ્ટ કરી દઈશું. તો અહીંયા આપણે લાડુ બનાવવા માટે ગોળનો પાયો નથી કરવાનો, જસ્ટ આપણો ગોળ સારી રીતે મેલ્ટ થઈ જાય એટલે તરત જ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું.
તો તમે જોઈ શકો છો આપણો ગોળ એકદમ સારી રીતે મેલ્ટ થઈ ગયો છે. તો હવે તરત જ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું. તો હવે મેલ્ટ કરીને તૈયાર કરેલા ગોળને આપણે ચૂરમામાં એડ કરીશું. 2 થી 3 મિનિટ જેવું આપણે તેને ઠંડુ થવા દઈશું. તો હવે હલકું ઠંડુ થઈ જાય એટલે તેમાં અડધી ટીસ્પૂન એલાયચી પાવડર એડ કરીશું. આ સિવાય તમે જાયફળનો પાવડર એડ કરવા માંગતા હોય તો તે પણ કરી શકાય. હવે બધી જ વસ્તુને આપણે હાથની મદદથી એકદમ સારી રીતે ચોળીને મિક્સ કરી લઈશું. તો લાડુ વાળવામાં સરસ એવું બાઇન્ડિંગ આવી જાય એ રીતનું અહીંયા તમારે ઘી એડ કરવાનું છે. તમે જે રીતે વધારે કે ઓછા લાડુ બનાવતા હોય તો તમે એ રીતે વધારે કે ઓછું ઘી કરી શકો છો. તો હવે આ રીતે બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લીધા પછી આપણે થોડુંક મિક્સર હાથમાં લઈશું અને લાડુ બનાવીશું. તો આ સ્ટેજ ઉપર જો તમારો લાડુ પરફેક્ટ બાઇન્ડ ના થતો હોય તો તમે 1 થી 2 ચમચી જેટલું ઘી એડ કરી શકો છો. તમે જોઈ શકો છો આપણો લાડુ એકદમ પરફેક્ટ રીતે બાઇન્ડ થયો છે. તો આ જ રીતે આપણે બધા જ લાડુ બનાવી લઈશું. તો આ જ રીતે મેં બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લીધા છે. તો 2 કપ લોટમાંથી તમારા 9 નંગ જેટલા લાડુ બનીને તૈયાર થશે. લાડુ તમે તમારી પસંદ પ્રમાણે નાના કે મોટી સાઈઝના બનાવી શકો છો. તો હવે અહીંયા મેં એક પ્લેટમાં થોડીક ખસખસ લીધેલી છે. તો હવે આપણા લાડુને ખસખસથી આ રીતે કોટ કરી લઈશું અને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો તૈયાર છે એકદમ ટેસ્ટી અને જોતા જ ખાવાનું મન થઈ જાય તેવા ગોળ ચૂરમાના લાડુ. તો તમે પણ ગણેશ ચતુર્થીમાં આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટ કરીને જણાવજો. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.